નમસ્કાર મિત્રો, હું યશ ઠાકર. આજે આપણે યુનિટ 2 તરફ આગળ વધીએ. આપણે યુનિટ 1 પહેલા પૂરું કરેલું. આજનો આપણો યુનિટ 2 નો પહેલો મુદ્દો છે પાઠ આયોજન, સંકલ્પના અને સ્વપ્ન. કોઈ પણ કાર્યની સફળતાનો આધાર તેના આયોજન પર રહેલો છે. આ વિધાનને સમજવું હોય તો આપણે અત્યારે ગવર્મેન્ટ એક્ઝામ નો ટ્રેન્ડ બહુ વધારે છે. હવે જો કોઈ એસ્પરન્ટ હોય અને પહેલો નંબર આવે છે તો આપણે એસ્પરન્ટ વિશે કહી શકીએ કે એ એસ્પરન્ટે આયોજન બનાવેલ હશે. આયોજન એનું પદ્ધતિસર હશે જેથી તેની સફળતા મળવાની શક્યતા વધી ગઈ. જરૂરિયાત મુજબ તે એસ્પરન્ટે પોતાના આયોજનને અપડેટ પણ કર્યું હશે. આથી કન્ક્લુઝન ઉપર આવીએ તો કહી શકીએ કે કોઈ પણ કાર્યની સફળતાનો આધાર તેના આયોજન પર રહેલો છે. આયોજન જેટલું પદ્ધતિસર હશે એટલી સફળતા મળવાની શક્યતા વધી જાય. આયોજન એક બૌદ્ધિક પ્રક્રિયા છે. આયોજનમાં હેતુઓનો સમાવેશ થાય. કોઈ પણ કાર્યમાં આયોજન એ પ્રાથમિક જરૂરિયાત છે. આયોજન એ સતત ચાલતી પ્રક્રિયા છે. આયોજનના વિવિધ પ્રકારો છે. 1951 થી લઈ અને 2015 સુધી ગવર્મેન્ટે પંચવર્ષીય યોજનાઓ બહાર પાડતી, એટલે પંચવર્ષીય આયોજન, પછી વાર્ષિક આયોજન હોય તેવી જ રીતે માસિક, સાપ્તાહિક, એકમ આયોજન, ટાસ આયોજન, આ બધા આયોજનના પ્રકારો છે. હવે આપણે પાઠ આયોજનની સંકલ્પના જોઈએ. પાઠ આયોજન અને શિક્ષક આ બે વચ્ચેનો બહુ ગાઢ સંબંધ છે. પાઠ આયોજન એ શિક્ષક માટે પથદર્શક છે. વિદ્યાર્થીઓને શું શીખવવા માંગે છે, તે કઈ પ્રક્રિયાથી અસરકારક બનાવી શકાય છે, આ બંને બાબતનો સમાવેશ પાઠ આયોજનમાં જોવા મળે. પાઠ આયોજન તૈયાર કરતી વખતે સૌપ્રથમ અધ્યયન અધ્યાપન હેતુઓને ઓળખવા પડે કે શિક્ષક ખરેખર શીખવવા શું માંગે છે. હેતુ સિદ્ધ થયા બાદ પ્રવૃત્તિઓ અને ત્યારબાદ મૂલ્યાંકન તૈયાર કરવું પડે. લેસન પ્લાન ઇઝ ટીચર્સ ડિટેલ ડિસ્ક્રિપ્શન ઓફ ધ કોર્સ ઓફ ઇન્સ્ટ્રક્શન. ઓ બેનન મુજબ આ વ્યાખ્યા કરવામાં આવેલી છે પાઠ આયોજન વિશે. તેવી જ રીતે લેસન પ્લાન ઇઝ એકચ્યુઅલી અ પ્લાન ઓફ એક્શન. Therefore, it includes the working philosophy of teacher, his knowledge of philosophy, his information about and understanding to his pupils, his comprehension of objective of education, his knowledge of the material to be taught, and the ability of the teacher to utilize effective methods. આ વ્યાખ્યા લિસ્ટર બી સ્ટેન્ડ મુજબ દેવામાં આવેલી. આમ ઉપરની વ્યાખ્યા ઉપરથી આપણે પાઠ આયોજનની સંકલ્પનાના મુખ્ય ત્રણ ઘટકો અભિપ્રેરિત કરી શકીએ છીએ. પહેલું શિક્ષણના હેતુઓ, બીજું અધ્યાપન અને અધ્યયન પ્રવૃત્તિઓ, અધ્યયતાની સમજ ચકાસવા અંગેની મૂલ્યાંકન યોજનાઓ. યોગ્ય રીતે રચાયેલા શૈક્ષણિક હેતુઓ અધ્યાપકને અધ્યયન અધ્યાપન કાર્ય માટે વિવિધ પ્રવૃત્તિની પસંદગી કરવામાં મદદરૂપ થાય છે. આ વિવિધ પ્રવૃત્તિઓ અધ્યયતાની સમજ ચકાસણી કરવા માટે મૂલ્યાંકન યોજનાની પસંદગી સંદર્ભે માર્ગદર્શક બને છે. અધ્યાપક એ પાઠ આયોજન તૈયાર કરતી વખતે નીચેની ત્રણ બાબતોને ખાસ ધ્યાન રાખવી જોઈએ કે ખરેખર તે શીખવવા શું માંગે છે. અધ્યાપન અને અધ્યયન માટે કઈ પ્રવૃત્તિનો ઉપયોગ કરશે અને અધ્યયતાની સમજની ચકાસણી કઈ રીતે કરશે, આ પાઠ આયોજનના મુખ્ય સંકલ્પના છે. તો આપણે યશભાઈએ જે પ્રમાણે કીધું એ મુજબ તો કે પાઠ આયોજનની સંકલ્પના એનો અર્થ, ત્યારબાદ હવે આપણે પાઠ આયોજનના સોપાનો વિશે ચર્ચા કરીએ. તો વર્ગખંડમાં થતી શિક્ષણની પ્રક્રિયાની સફળતાનો આધાર તો કે જે તે તાસ માટે તૈયાર થયેલ પાઠ આયોજન પર રહેલો હોય છે. આપણે જોઈએ કે કોઈ પણ કાર્ય કરવું હોય તો એના માટે સૌપ્રથમ પૂર્વ તૈયારી કરેલી હોય તો તે કાર્ય તેને સફળતા વધુ અપાવે છે. એટલે કોઈ પણ કાર્ય કરવા માટે તેની પૂર્વ તૈયારી હોવી જરૂરી છે. એટલા માટે તો કે વર્ગખંડમાં જે પ્રક્રિયા થાય છે તો તેને વધુ સફળ બનાવવા માટે પાઠ આયોજન પર તેનો આધાર રહેલો હોય છે. પાઠ આયોજન સંરચના એક પદ્ધતિસર અને વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. પાઠ આયોજન શિક્ષકના પક્ષે ખૂબ જ કુશળતા માગી લે છે. પાઠ આયોજન શિક્ષકના પક્ષે ખૂબ કુશળતા માગી લે છે એટલે કે તો કે શિક્ષક તો કે તેનામાં રહેલા કૌશલ્યો દ્વારા વિદ્યાર્થીઓ વધુ કઈ સારી રીતે તે મુદ્દો સમજાવી શકે તે આયોજન તૈયાર કરી શકે તે
શિક્ષક ના રહેલા કૌશલ્યો પર હોય છે. પાઠ આયોજન તૈયાર કરવા સંદર્ભે અધ્યાપકમાં વિવિધ ક્ષમતા હોવી જરૂરી છે, તેનામાં અલગ અલગ પ્રકારનું ટેલેન્ટ હોવું જરૂરી છે. તો તેના માટે કઈ રીતની તેનામાં ક્ષમતા હોવી જરૂરી છે? તો કે જે તે વિષય વસ્તુનું જ્ઞાન, અધ્યતાના મનોવૈજ્ઞાનિક પાસાઓનો ખ્યાલ, શિક્ષણ પ્રક્રિયાનો તાત્વિક આધાર, અધ્યયન અધ્યાપનની નૂતન પદ્ધતિઓ અને પ્રવૃત્તિઓ અંગેની જાણકારી, વૈવિધ્યસભર મૂલ્યાંકન, અધ્યતાઓને અનુરૂપ વિવિધ અધ્યયન અનુભવો પૂરા પાડવાનું સામર્થ્ય, આ બધી ક્ષમતાઓના આધારે અધ્યાપક અસરકારક અને અર્થસભર પાઠ આયોજનની રચના કરી શકે છે. શાળા કક્ષાએ ઉપયોગમાં લેવામાં આ પાઠ આયોજન મુખ્યત્વે હાર્વર્ડની પંચપદી પદ્ધતિ અનુસાર તૈયાર કરવામાં આવે છે. તો આપણે જે શાળા કક્ષાએ જે શિક્ષક પાઠ આયોજન તૈયાર કરે છે જે જે પાઠ લેવા માટે, તો તે હાર્વર્ડની પંચપદી જે પદ્ધતિમાં જે પાઠ આયોજન લેવા માટે સોપાનો આપેલા છે તેના આધારે તે કરવામાં આવે છે. તો હાર્વર્ડની પંચપદી પદ્ધતિ અનુસાર પાઠ આયોજનના 5 સોપાનો તેણે આપેલા છે. તેમાં 5 સોપાનો કયા કયા? તો કે વિષયાભિમુખ, હેતુ કથન, વિષય વસ્તુનું નિરૂપણ, મૂલ્યાંકન અને સ્વાધ્યાય. તો હવે આપણે આ 5 સોપાનોને વિગતે સમજીએ. પેલું વિષયાભિમુખ. તો કે વિષયાભિમુખ સોપાનને વિષયાભિમુખ ઉપરાંત પૂર્વ તૈયારી પ્રાસ્તાવિક કે પૂર્વ જ્ઞાન ચકાસણી જેવા વિવિધ નામથી પણ ઓળખવામાં આવે છે. આપણે સામાન્ય રીતે વિષયાભિમુખ વિશે જોઈ ગયા છીએ કે વિષયાભિમુખ એટલે તો કે વિદ્યાર્થીને જે વિષયાંગ શીખવાનું છે તેના પ્રત્યે તેને વિષય પ્રત્યે અભિમુખ કરવું. તો તેને બીજા કયા? તો કે પૂર્વ જ્ઞાનની ચકાસણી કરવી. અને વિષયાભિમુખ એટલે પૂર્વ તૈયારી પ્રાસ્તાવિક રૂપે પણ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. હવે આ વિષયાભિમુખ જે સોપાન છે તેના 3 હેતુઓ રહેલા છે. તો તે 3 હેતુઓ કયા? તો કે પૂર્વ જ્ઞાનની ચકાસણી કરવી. તો કે વિષયાભિમુખથી શિક્ષક વિદ્યાર્થીઓમાંથી કયા કયા પ્રકારના તો કે જ્ઞાનનું બહાર કાઢી શકે? તો કે પૂર્વ જ્ઞાન દ્વારા તો કે તે વિષયાભિમુખ કરી અને વિદ્યાર્થીમાંથી વિષયાંગનું તે ઉચ્ચારણ કરાવી શકે છે. બીજું તો કે પૂર્વ જ્ઞાન અને નવા જ્ઞાનનું સંકલન કરવું. અમુક વિષયાંગ એવો હોય છે કે તેમાં રહેલું પૂર્વ જ્ઞાન અને એની સાથે નવા જ્ઞાનનો સંચાર કરી અને વિષયાંગ તેની આગળથી ઘટાડવામાં આવતું હોય છે. અને ત્રીજું હોય છે અધ્યતાને અધ્યયન માટે તત્પર બનાવવા. તો કે વિદ્યાર્થીને તે અધ્યયન માટે તત્પર બનાવવા માટે શિક્ષક એવી રીતે તેનું તો કે શું બોર્ડર બાંધે કે શરૂઆત કરે કે પૂર્વ જ્ઞાન સાથે નવા જ્ઞાનને જોડવું અને એવી રીતે કથન દ્વારા કે વાર્તા દ્વારા તેને રજૂ કરવું કે જેનાથી તો કે અધ્યતાને અધ્યયન કરવા માટે વધુ તત્પર બનાવે, તો કે વધુ જાણવા માટે વધુ પ્રેરિત થાય. તો કે વિષયાભિમુખ અંતર્ગત અધ્યાપક વર્ગખંડમાં જે વિષયાંગ કે વિષય વસ્તુ શીખવવાની છે તેના સંદર્ભે અધ્યતાઓમાં કેટલું પૂર્વ જ્ઞાન છે તેની ખાસ ચકાસણી કરવી જોઈએ. તો કે વિષય પ્રત્યે અભિમુખ કરવા માટે સૌ પ્રથમ શિક્ષકે સીધો જ કોઈ પણ મુદ્દો શરૂ કરી દેવો ન જોઈએ. તે વિષયાંગને અનુરૂપ તે વિદ્યાર્થીમાં કેટલું પૂર્વ જ્ઞાન રહેલું છે તેની સૌ પ્રથમ ચકાસણી કરવી જોઈએ કે જેથી તે વિદ્યાર્થી તે શીખવામાં આવેલા મુદ્દા વિશે પહેલેથી તૈયાર થાય. આ ઉપરાંત તો કે વિષયાભિમુખ માટે અધ્યાપક જુદી જુદી રીતના તો કે વિષયાભિમુખ કરતો હોય છે. તો કઈ રીતે? તો કે પ્રશ્નોત્તરી પદ્ધતિ દ્વારા. તો અમુક વિષયાંગ એવો હોય છે કે જેમાં પ્રશ્નોત્તરી પદ્ધતિ દ્વારા, વાર્તા દ્વારા, કથન દ્વારા, સંવાદ દ્વારા, રોલ પ્લે દ્વારા, તો કે કોઈ ગીત કે સોંગ ગાઈને, ચિત્ર કે મોડેલ TLM દ્વારા વગેરે દ્વારા, ચર્ચા પદ્ધતિ વગેરે વડે વિદ્યાર્થીને શિક્ષક વિષયાંગ પ્રત્યે અભિમુખ કરે છે. અને આ રીતે પાઠ તૈયાર કરવામાં સૌ પ્રથમ વિષયાભિમુખની બાંધ કરવામાં આવે છે. ત્યારબાદ બીજું મહત્વનું સોપાન છે, તે છે હેતુ કથન. તો કે હેતુ કથન જે છે એ તાસ દરમિયાન શું શીખવાનું છે? તો કે જે 40 કે 45 નો જે તાસ છે તે દરમિયાન તો કે શિક્ષકે વિદ્યાર્થીઓને શું શીખવાનું છે તેનું જે આયોજન તે કરવામાં આવે છે તે હેતુ કથનમાં તેનું ખૂબ મહત્વ રહેલું છે. તો કે આની અંદર તો કે રજૂઆત કરવામાં આવે છે તો કે જે તે મુદ્દાને અનુરૂપ અધ્યતામાં કંઈક નવું શીખવાની ઉત્સુકતા જાગૃત થાય છે. આ ઉત્સુકતાને હકારાત્મક પ્રોત્સાહન આપવા અધ્યતા સમક્ષ હેતુ કથનની રજૂઆત કરવામાં આવે છે. તો કે હેતુ કથનની અંદર તો કે જુદા જુદા મુદ્દાઓ તો કે જે મેઇન પોઈન્ટ વિષયાંગ છે તેને અનુરૂપ તો કે તેનું ડિટેલમાં તેને માહિતગાર કરવામાં આવે છે. આમ આ સોપાન અંતર્ગત જે તે વિષયનું શીર્ષક અને તેનું થોડું પરિચયાત્મક માહિતી અધ્યતા સમક્ષ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ ત્રીજું સોપાન.
તો કે વિષય વસ્તુનું નિરૂપણ. તો કે આ જે અર્બનની જે પદ્ધતિ છે પંચપદી, તેમાં ત્રીજું સોપાન તેણે રાખેલું છે વિષય વસ્તુનું નિરૂપણ. તો કે આ સમગ્ર પાઠ આયોજનનું હાર્દ કહીએ તો કે જે સેન્ટર પોઈન્ટ કહેવામાં આવે છે, તો કે મુખ્ય આધાર તે આના ઉપર રહેલો હોય છે, વિષય વસ્તુના નિરૂપણ ઉપર. તો કે વિષય વસ્તુના નિરૂપણમાં શું હોય છે, તો કે નીચે દર્શાવેલી બાબતો ધ્યાનમાં રાખી અને વિષય વસ્તુ નિરૂપણ તૈયાર કરવામાં આવે છે. તો તેમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે, તો કે શૈક્ષણિક હેતુઓ, તો કે જે વિષયાંક શીખવાડવાનું છે તે માટે કયા કયા હેતુઓ તેમાં સિદ્ધ કરવાના છે, તે શૈક્ષણિક હેતુઓ, અપેક્ષિત વર્તન પરિવર્તન, તો કે આ મુદ્દાથી બાળકમાં કેવા પ્રકારનું વર્તનમાં પરિવર્તન આવશે, અપેક્ષિત વર્તન પરિવર્તન લાવવું કે જેનાથી તે વધુ આના પ્રત્યે સમજ કેળવે, તો કે એવા મુદ્દાઓને આમાં સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ શૈક્ષણિક મુદ્દાઓ, તો કે જે મહત્વના મુદ્દાઓ રહેલા હોય તો શૈક્ષણિક મુદ્દાઓનો સમાવેશ આની અંદર કરવામાં આવે છે. ત્યારબાદ તો કે શિક્ષકની પ્રવૃત્તિઓ, તો કે ત્યાં તાસ દરમિયાન શિક્ષક કઈ કઈ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને સમજાવશે, જેમાં કે શિક્ષક જે કોઈ પ્રયોગ દ્વારા વિદ્યાર્થીઓને સમજાવે, પ્રશ્નોત્તરી દ્વારા, કોઈ વર્ક કાર્ય આપીને, કોઈ જૂથ ચર્ચા દ્વારા સમજાવવાનું કહે છે, તો શિક્ષકની કઈ કઈ પ્રવૃત્તિઓ રહેલી છે, તો કે આ તાસમાં આ મુદ્દો શીખવા માટે શિક્ષકે કઈ કઈ પ્રવૃત્તિઓ ઉપયોગ કરવાનો છે, પ્રયુક્તિઓ, તો તેનો સમાવેશ, તેની યાદી તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ તો કે વિદ્યાર્થીની પ્રવૃત્તિઓ, તો કે વિદ્યાર્થીઓની પ્રવૃત્તિ શું છે આ તાસ દરમિયાન, તો કે શિક્ષક તેને કોઈ કાર્ય આપે છે, ધારો કે કોઈ એસિડ બેઝ અને ક્ષાર નામનું કોઈ ચેપ્ટર વિજ્ઞાનનું શિક્ષક ભણાવે છે, તો તે તાસ પૂર્ણ કર્યા બાદ તો કે વિદ્યાર્થીઓને જુદા જુદા એસિડ બેઝ અને ક્ષારના અલગ અલગ નમૂનાઓ ગોતી લાવવાનું કહે છે, તો આ રીતે વિદ્યાર્થીઓની પ્રવૃત્તિઓ પણ આમાં સમાવેશ થાય છે. સંદર્ભો અને ઉદાહરણ, તો કે તાસ દરમિયાન તો કે વધુ સહેલાઈથી વિદ્યાર્થી તે મુદ્દાને સમજી શકે એ માટે સંદર્ભો અને ઉદાહરણો રજૂ કરવામાં આવે છે, કે જેનાથી તે વિષય પ્રત્યે વધારે સમજ કેળવે. આ સોપાન અંતર્ગત વિષય વસ્તુનું પૃથ્થકરણ દ્વારા વિવિધ શૈક્ષણિક મુદ્દાઓ તારવામાં આવે છે. આ મુદ્દાઓ સંદર્ભે અપેક્ષિત વર્તન પરિવર્તન સ્વરૂપે વિશિષ્ટ હેતુઓ રચવામાં આવે છે. વિશિષ્ટ હેતુઓ મહત્તમ પ્રમાણમાં સિદ્ધ કરી શકાય તે માટે અધ્યાપક દ્વારા યોગ્ય પદ્ધતિઓ તથા પ્રયુક્તિઓ અને પ્રવૃત્તિઓની વિચારણા કરવામાં આવે છે. આ સોપાન અંતર્ગત સમગ્ર તાસ દરમિયાન જે મુદ્દો શીખવવાનો છે તેના અનુસંધાને આયોજન તૈયાર કરવામાં આવે છે. તો કે વિષય નિરૂપણમાં શું, તો કે જે મુદ્દો શીખવવાનો છે તેને અંતર્ગત ઉદાહરણો સંદર્ભો લઈ આવવા, તો કે શિક્ષક તેમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરશે, વિદ્યાર્થીઓને કઈ કઈ પ્રવૃત્તિઓ અને પ્રવૃત્તિઓ આપવામાં આવશે વગેરેનો સમાવેશ અને વગેરેની યાદી વિષય વસ્તુ નિરૂપણની અંદર કરવામાં આવે છે. વિષય વસ્તુ નિરૂપણ થયા બાદ શિક્ષક વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરે છે, તો તે ચોથા નંબરનું સોપાન છે. તો કે મૂલ્યાંકન એ પાઠ આયોજનનું ચોથું સોપાન છે. તો કે આ સોપાનમાં તો કે વિદ્યાર્થીને જે શિક્ષક પેલા વિષયાભિમુખથી લઈ હેતુ કથન અને વિષય વસ્તુનું નિરૂપણ માં જે તેને પ્રવૃત્તિઓ કરેલી છે તેમાંથી વિદ્યાર્થીઓ કેટલું શીખાશે, કેટલું જ્ઞાન તેને પ્રાપ્ત કર્યું છે તેનું મૂલ્યાંકન આ સોપાનની અંદર ઓળખવામાં આવે છે. અને અહીં મૂલ્યાંકનમાં જે આગળ શીખેલું છે તેનો અહીં ઉપયોગ થતો હોય છે, એટલે આને પુનરાવર્તનના નામથી પણ ઓળખવામાં આવે છે. એટલે કે મૂલ્યાંકનને બીજા કયા નામથી, તો કે પુનરાવર્તનના નામથી પણ ઓળખવામાં આવે છે. હેતુઓની સિદ્ધિ કેટલા અંશે થઈ તે ચકાસણી કરવા માટે મૂલ્યાંકનનો ઉપયોગ થાય છે. તો કે શિક્ષક જે હેતુ સિદ્ધ કરવા માંગતો હતો વિદ્યાર્થી અગાઉ, તેમાંથી કેટલું વિદ્યાર્થીઓ જ્ઞાન મેળવવું છે, કેટલા હેતુઓ તેનામાં સિદ્ધ થયા છે, અપેક્ષિત વર્તન પરિવર્તન કેટલું થયું છે, તો તેના માટે આ મૂલ્યાંકન દ્વારા તે જાણી શકે છે. અને વિદ્યાર્થીઓમાં કેટલી કચાશ રહી ગઈ છે, તો કે આ મુદ્દો શીખવામાં તેને કયા મુદ્દામાં તેને વધુ સરળતાથી સમજાયો છે, કયા મુદ્દો સમજાવવામાં તેને હજી વધુ સંદર્ભો અથવા તો ઉદાહરણો આપવાની જરૂર છે વગેરેનો ખ્યાલ પણ શિક્ષક આમાં કેળવે છે અને બાળકોનું મૂલ્યાંકન થાય છે. વિજ્ઞાન શિક્ષણમાં મૂલ્યાંકન કરવા માટે આ મુજબની પ્રયુક્તિનો ઉપયોગ કરી શકાય. તો કે શિક્ષણમાં મૂલ્યાંકન કઈ કઈ રીતે કરે છે, તો કે પ્રશ્નોત્તરી દ્વારા. ધારો કે કોઈ શિક્ષકે વિદ્યાર્થીને આગળ વિષયાંકનો મુદ્દો સમજાવેલો છે, તો તેની વ્યાખ્યા આપેલી છે, તો તે મૂલ્યાંકનમાં તો કે વ્યાખ્યા તેનો હાર્દ હોય છે તે ટોપિકનો, તો તેને પ્રશ્નોત્તરીમાં તે પોઈન્ટની વ્યાખ્યા પણ પૂછી શકે છે. ખાલી જગ્યા અથવા તો જોડકા જોડવાનું કહે છે. ત્યાર ઉપરાંત તો કે આકૃતિ દોરવી, કોઈ ગણિતનું કોઈ ચેપ્ટર હોય તો તેમાં તે વિદ્યાર્થીને બોર્ડ ઉપર આવી અને ધારો કે કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ, સમલંબ ચતુષ્કોણ, ચોરસ વગેરેમાં શું તફાવત રહેલો છે અને આકૃતિ ડ્રો કરી અને તે વિદ્યાર્થીમાં તે આકૃતિ વિશેની સમજ કેટલી મેળવી છે, તો તે દ્વારા પણ તે આકૃતિ વડે પણ વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરી શકે છે. દોરેલી આકૃતિનું નામ નિદર્શન કરવું,
કોઈ વિજ્ઞાન નું ચેપ્ટર ચાલે છે તો તેમાં એક મગજની આકૃતિ અથવા તો હૃદયની આકૃતિ શિક્ષક બોર્ડ ઉપર ડ્રો કરે છે અને ત્યાં આવી અને વિદ્યાર્થીને તેમાં નામ નિર્દેશન કરવાનું કહે છે. ધારો કે મગજની આકૃતિ હોય તો નાનું મગજ કઈ જગ્યાએ આવેલું છે, મોટું મગજ કઈ જગ્યાએ આવેલું છે, તો આ રીતે દોરેલી આકૃતિ હોય એમાં નામ નિર્દેશન કરવાથી વિદ્યાર્થીમાં તે વિવિધ આકૃતિમાં રહેલા ભાગો વિશેની સમજ કેટલી મેળવી છે તો તેના વિશેનું પણ જ્ઞાન આ રીતે મૂલ્યાંકન દ્વારા કરી શકાય છે. શીખેલા નિયમોની નવીન પરિસ્થિતિમાં ચકાસણી, તો કે જે તે રૂલ તે શીખેલો છે તે ચેપ્ટરમાં તો નવીન પરિસ્થિતિમાં તેને કઈ રીતે ઉપયોગમાં લેવા, ધારો કે ન્યૂટનનો પહેલો નિયમ છે, ન્યૂટનનો બીજો નિયમ છે, આ નિયમને વાસ્તવિક પરિસ્થિતિમાં નવીન પરિસ્થિતિમાં કઈ રીતે તેનો ઉપયોગ કરવો તો તેની ચકાસણી આના દ્વારા થઈ શકે છે. વ્યવહારિક ઉપયોગ અને ઉકેલો શોધવા, તો કે વ્યવહારમાં તમે જે તેને શીખવાડવામાં આવેલું છે તો વ્યવહારમાં કઈ જગ્યાએ ઉપયોગ થાય, તેનો નવીન પરિસ્થિતિમાં કઈ રીતે તેના ઉકેલો મેળવી શકાય, તો આ અલગ અલગ રીતે મૂલ્યાંકન થઈ શકે છે. અને હવે છેલ્લું સોપાન આપણે જોઈએ તો તે છે સ્વાધ્યાય. તો કે સ્વાધ્યાય પાઠ આયોજન પાંચમું સોપાન છે. તો કે આ સોપાનને ગૃહ કાર્ય નામથી પણ ઓળખવામાં આવે છે. આપણે જોઈએ તો કે ઘર લેસન, તો કે ગૃહ કાર્ય નામથી પણ આ સ્વાધ્યાયને ઓળખવામાં આવે છે. તો કે આની અંદર તો કે શિક્ષક વિદ્યાર્થીને પ્રવૃત્તિ આપે છે જેને હોમવર્ક કાર્યમાં, તો કે તેનો મુખ્ય હેતુ તાસ દરમિયાન વર્ગખંડમાં શીખવેલ એકમનું દઢીકરણ કરવાનું છે. તો કે તેમાં ફક્ત શીખવવામાં આવેલું છે એ જ નહીં, તેમાં નવીન નવીન મુદ્દાઓ વિદ્યાર્થીઓ એકઠા કરતા થાય. ધારો કે કોઈ વર્ગીકરણ બે વસ્તુનો તફાવત હોય તો વિદ્યાર્થીઓ તેના જુદા જુદા ઉદાહરણો ઘરેથી એકઠા કરીને લઈ આવે, તો જૂથ ચર્ચા દ્વારા તો ચાર્ટ બનાવી, મોડેલ બનાવી અને શાળાએ રજૂ કરવાનું કહે છે. આ રીતે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવે છે. અને આ મૂલ્યાંકન દ્વારા અધ્યતામાં કયા મુદ્દાઓ સંદર્ભે કચાશ રહી છે તે જાણી શકાય છે. સ્વાધ્યાય કાર્યમાં પણ તેને પ્રશ્નોત્તરી, સ્વાધ્યાયમાં પણ તેને જોડકા અને ખાલી જગ્યાઓ પણ આપવામાં આવે છે, અને જેનાથી શિક્ષક જાણી શકે કે સમગ્ર તાસ દરમિયાન જે શીખવવામાં આવેલું છે તેમાંથી વિદ્યાર્થીઓમાં કયા મુદ્દામાં કઈ જગ્યાએ કેટલી કચાશ રહેલી છે અને ક્યાં સુધારો કરવાની જરૂર છે, તો આ બધું જેનાથી શિક્ષક પણ તેની ખામીઓ દૂર કરી શકે અને વિદ્યાર્થીને વધુ સારું અધ્યયન પૂરું પાડી શકે. આમ ઉપરોક્ત પાંચેય સોપાનો અનુસાર અધ્યાપક પાઠ આયોજન તૈયાર કરવું જોઈએ. તો કે આ પાંચ સોપાનોને ધ્યાનમાં રાખી અને જો પાઠ આયોજન કરવામાં આવે તો ખૂબ જ સારી રીતે અધ્યયન થઈ શકે છે. પાઠ આયોજન દરમિયાન કાપા કાર્યનો પણ લેખિતમાં રજૂઆત કરવી જોઈએ. પાઠ આયોજનમાં જેટલું આ પાંચ સોપાનોનું મહત્વ છે એટલું જ કાપા કાર્યનું પણ રહેલું મહત્વ છે. તો કે કાપા કાર્યની પણ અસર બાળકો ઉપર થતી હોય છે. કેટલી સારી રીતે તે આકૃતિઓ દોરે છે, તે કયા કયા મુદ્દાઓને તે બોર્ડ ઉપર દર્શાવી અને વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવાની કરે છે, તો આ પ્રમાણે મોટાભાગના હેતુઓ સિદ્ધ કરવાનો શિક્ષક પ્રયત્ન કરે છે.